सब्सक्राइब करो गामठी किचन ने बेल आइकॉन दबावो लेटेस्ट कुकिंग वीडियो जोवा माटे। नमस्ते फ्रेंड्स, गामठी किचन में तमारू हार्दिक स्वागत छे। आजे आपणे बनावीशुं काकड़ी रायतुं। काकड़ी रायतुं बनावा माटे मैं अहींया एक नंग खीरा काकड़ी लीधी छे, तेने आपणे छाल काढी अने छीणी लेशुं। एक नंग काकड़ी लई अने आपणे ખમણીની મદદથી ખમણી લેશું। થોડું થોડું જાડું ખમણ થાય તે રીતના આપણે છીણી લેવાની છે। આ જ રીતના આપણે તૈયાર કરી લેશું। હવે આપણે દહીં લેશું। અહીંયા આપણે એક બાઉલ લઈ અને 3-4 ટેબલ સ્પૂન એકદમ ઘાટું મલાઈવાળું જાડું હોય તેવું જ દહીં લેવાનું છે। દહીંને આપણે થોડું થોડું જ વિસ્કરની મદદથી વિસ્ક કરી લેશું। ગરમીની ઋતુ હોય ફ્રેન્ડ્સ, આપણે એક ને એક વસ્તુ ખાઈ અને કંટાળી ગયા હોય તો અલગ અલગ રાયતા બનાવીએ તો જમવાનો સ્વાદ જ કંઈક ઓર થઈ જાય છે। અત્યારની સિઝનમાં હંમેશા એવું થતું હોય છે કે શિયાળા જેવા શાકભાજી ના આવે, કેરીની સિઝન પણ ના હોય, એટલે જમવાથી એટલો કંટાળો આવતો હોય તો આ રાયતું બનાવીને તમે એકવાર ખાશો તો શાક પણ યાદ નહીં આવે। તેમાં આપણે લઈ લેશું 1/2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, લીલા મરચાંની કટકી લીધી છે, તમારે જો બાળકોને ખાવાનું હોય તો નહીં લેવાની, 1/2 ટીસ્પૂન રાઈના કુરિયા લેશું, ટેસ્ટ પ્રમાણે મીઠું લેશું, મીઠું નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું, થોડુંક જ લેવાનું નહીંતર દહીં હોય એટલે ખારું થઈ જતું હોય છે, 1/2 ટીસ્પૂન દળેલી ખાંડ લીધી છે। વળી પાછું બધું મિક્સ કરી લેશું। તેમાં આપણે લઈ લેશું ખીરા કાકડી। આ કાકડીમાંથી તમારે પાણી કાઢવાની કે કાંઈ પણ જરૂર નથી, એમને જ લઈ લેવાની। મરચાંની કટકી તો આપણે લીધી જ છે, સાથે આપણે લેશું થોડુંક લાલ મરચું પાવડર, એટલે એકદમ સરસ ટેસ્ટી એવું લાગશે। પણ મેં કીધું એમ કે બાળકોને ખાવાનું હોય તો થોડુંક ધ્યાન રાખવાનું। લાલ મરચું પાવડર પણ કાશ્મીરી જ લેવાનું, જેથી કરીને તેનો કલર પણ ખૂબ જ સરસ લાગે અને તીખું પણ ના થાય। ઉપરથી આપણે લઈ લેશું લીલા ધાણા। આ થઈ ગયું મસ્ત એવું આપણું કાકડી રાયતું, સર્વ કરીશું। આ થઈ ગયું આપણું કાકડી રાયતું મસ્ત તૈયાર। ઉપરથી આપણે થોડુંક શેકેલું જીરું લઈ લેશું અને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું। તો ફ્રેન્ડ્સ, મસ્ત એવું આપણું કાકડી રાયતું તૈયાર છે। તમે પણ આ રીતના બનાવજો અને તમારા રિવ્યૂ મારી સાથે ચોક્કસ શેર કરજો। આજની રેસીપી જો સારી લાગે ફ્રેન્ડ્સ તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો। આવજો ફ્રેન્ડ્સ।